सहजात्म स्वरूप परम गुरु श्रीमद सद्गुरु राज चंद्र पद वंदो सहज समाधि चही सद्गुरु चरणे चित्तवसो मुझ एज भाव नारदय रही देह छता जे नी नित्य वरते देहातीत अपूर्व दशा ते भगवंत निरंतर भजता दोष रहे कहो के मकश श्रीमद सद्गुरु राज चंद्र पद चंद्र चंद्रिका समचल के सहु संचय टाळक बाळक ना वंदन करूं उमळ के त्रिविध ताप बाळे कळी काळे महामोह मुंज भी मारे सुरतरु सम सद्गुरु जीवने त्या आश्रय दईने उगारे सुरतरु सम सद्गुरु जीवने त्या आश्रय दईने उगारे। परमात्मा श्रीमद राजचंद्र भगवानना वचनामृत वंचाई छे। मोक्ष माळानो आपणे 36मो पाठ आवेला अनानुपूर्वी, शिक्षा पाठ 36 अनानुपूर्वी 84मो पानो ऊपर आखो कोष्टक छे। 1 2 3 4 5 पछी 2 1 3 4 5 एवी रीते कुपौदेवे वाचक श्रोता अभ्यासी जीवो माटे अमुक प्रश्नोत्तरी रूपे प्रश्न ने जवाब आ संवाद रचियो छे। अमुक कथायन योग वार्ता तरीके, अमुक शास्त्रनी गहन वात होय, अमुक गद्यमां अमुक पद्यमां अमुक अंतर परिणती। एक वार हूँ स्व अनुभव भुवनमां बैठो हतो एवी रीते वात करे। आभ्यंतर प्रणाम अवलोकन आत्मनी डायरीमां बोधना बधा नुस्खा आज मैं वाँचे कि सामेवाळो जीव गमे तेम करीने झीले अने वेलवेलो छूटे। અહીંયા પિતા પુત્રના સંવાદ રૂપે છે। પિતા કહે છે આવી જાતના કોષ્ટકથી ભરેલું એક નાનું પુસ્તક છે તે વાંચ્યું છે જોયું છે એટલે પુત્રને પૂછે છે। પુત્ર કહે હા પિતાજી મેં જોયું છે આવું મંદિરમાં કે ઉપાશ્રયમાં કે કોઈક શ્રાવક ઘરે ભક્તિ કરતા હોય સામાયિક પ્રતિક્રમણ બેઠા હોય ત્યારે આવું મેં જોયું છે ક્યાંક ચિત્ર। તો કહે છે પિતા કહે છે એમાં આડાઅવળા અંક મૂક્યા છે તેનું કંઈ પણ કારણ તારા સમજવામાં છે? હવે આવી ધર્મનું પુસ્તક એમાં 1 2 3 4 5 અને પછી 2 1 ને એવું આડુઓળું લખ્યું હોય તને કંઈ ખબર છે આ વિચાર આવ્યો છે ક્યારે? પુત્ર કહે નહીં પિતાજી મારા સમજવામાં નથી માટે આપ તે કારણ કહો। વિવેકપૂર્વક અધ્યાત્મમાં કેવો વિનય ગુણ જોઈએ એ પ્રમાણે આ પ્રશ્નોત્તરી રૂપે ગોઠવ્યું છે। પિતા કહે છે પુત્ર પ્રત્યક્ષ છે કે મન એ એક બહુ ચંચળ ચીજ છે। બધાને ખબર છે કે મન કાબૂમાં આવે નહીં, મોટા મોટા યોગીઓ નહીં, આનંદજી મહારાજ જેવાએ પોકાર કર્યો છે કુંથુનાથ ભગવાનના સ્તવનમાં, મનડો કી મહી ન બાજે ઓ કુંથુજી ન મનડો કી મહી ન બાજે જીમા જીમા જતન કરીને રાખું તિમતીમાં અળગું બાગે ઓ કુંથુજી ન મરડો કી મહી ન બાજે। એને સંયમમાં રાખવાની કોશિશ કરું તો ઓર ભાગી જાય કે ક્યાં ભાગી જાય? પાતાળમાં વયું જાય, આકાશમાં વયું જાય, 14 લોકમાં રખડ્યા કરે કે મોટા મોટા યોગીશ્વરને અંભાવે એવું કરવું શું? કે પ્રત્યક્ષ છે કે મન એક બહુ ચંચલ ચીજ છે। આ જ વાત અર્જુન શ્રીકૃષ્ણને કહે છે ગીતામાં, ચંચલ હિ મન કૃષ્ણમ, હે કૃષ્ણ આ મન મારું ચંચલ છે, પ્રમાથી બળવત્તરમ તે નિગ્રહ મન્ય વાયુરેવ દુષ્કરમ, એને પકડવું પવનને પકડવો સહેલો છે કે હું પકડી લઉં પણ આ મનડું પકડાતું નથી કે કરવું શું? કે તેને એકાગ્ર કરવું બહુ બહુ વિકટ છે, તે જ્યાં સુધી એકાગ્ર થતું નથી ત્યાં સુધી આત્મમલિનતા જતી નથી, કર્મ જાય કેમ? મન કાબૂમાં આવે, શાંત ચિત્તે પોતે વિચારે કે હું ક્યાં ભૂલું છું તો સુધરે ને,
मन ठेकाणे ज न होय तो भूल देखाय ज क्यांथी? धूनमां होय, नशामां होय, देखाय ज केवी रीते? पापना विचारों घटता नथी, ए जे करतो होय बराबर ज करे छे, एटले अयोग्य करणी कर्या ज करे, न जोवानुं जोवे, न बोलवानुं बोले, न खावानुं खाए, न पीवानुं पीवे, એ વિચાર જ કેવી રીતે આવે? ને મન સ્થિર થાય, ઊંડો ઉતરીને વિચારે કે જ્ઞાનીઓ શું કહે છે, જ્ઞાનીઓનો કહેવાનો આશય શું છે, આ કરવું આ ન કરવું, આ ખાવું આ ન ખાવું, એ પછી આત્મસાત થાય ને. એકાદ વાર સાંભળે, એકાદ વાર વાંચે, પ્રભુથી કહેતા ઘસ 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 કરવું પડે, પછી તો મનને મારવું સહેલું નથી. મોટા મોટા યોગી તપસ્વીને છેલ્લે મન એવ મનુષ્યાણામ કારણ બંધ મોક્ષ્યું, આ કાબુમાં આવે તો જ છૂટે જીવ, નહીં તો નાખે પછી. ચડતો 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 અગિયારમાં પહોંચી જાય, પાછો પડે, નાખે નીચે. ઉપદે લખ્યું છે, રીધિ સીધીથી પળવારમાં મોટા મુનિશ્વરોને ભ્રષ્ટ કરી દીધા છે. એવો મનમાં કંઈક વિકાર જાગે, વૃત્તિ બદલી જાય, વૃત્તિ મરોડી નાખે આખી. બનારસીદાસ કહે છે, વૃત્તિ મરોડે જીવની, ઉદય મહાબળવાન, જપ જાપો જયસો ઉદય, ફો ફો હે તેની થાન, આવીને ઊભું રહી જાય. શલાકા પુરુષ ચક્રવર્તી બ્રહ્મદત્ત શુભમ, કેટલું પુણ્ય, છ ખંડના જર્ણી, જો ત્યાગ વૈરાગ જન્મે તો સિદ્ધગતિએ પહોંચી જાય, પાડી દે પાછા. એટલે કહે છે કે આત્મમલિનતા ત્યાં સુધી જતી નથી જ્યાં સુધી મન એકાગ્ર થતું નથી, પાપના વિચારો ઘટતા જ નથી. એ એકાગ્રતા માટે 12 પ્રતિજ્ઞા અધિક અનેક મહાન સાધનો ભગવાને કહ્યા છે. 12 પ્રતિજ્ઞા એટલે 12 વ્રત શ્રાવકના. હમણાં બ્રહ્મચારીજી આ વિવેચન કર્યું છે, આપણે લઈએ પછી. મનની એકાગ્રતાથી મહાયોગની શ્રેણીએ ચડવા માટે અને તેને કેટલાક પ્રકારથી નિર્મળ કરવા માટે સત્પુરુષોએ એક કોષ્ટાકાવલી કરી છે, કોષ્ટક બનાવ્યું. એટલે મન એમાં ને એમાં રહે અને બે ઘડી સમયક લઈને બેઠો હોય, ભલે ઊંડો અભ્યાસ ન હોય. અરે એવા સાધકો હોય છે, અક્ષર જ્ઞાન ન હોય, વાંચતા લખતા આવડતું ન હોય, એટલું ખબર હોય કે એકડો હોય ત્યાં નમો અરિયંતાણમ બોલવાનું, બગડો હોય ત્યાં નમો સિદ્ધાણમ બોલવાનું, તગડો હોય ત્યાં નમો આયર્યાણમ બોલવાનું, એમ નમો ઉવેદ્યાયણમ, નમો આયર્યાણમ, નમો તગડો હોય ત્યાં નમો આયર્યાણમ, ચોગડો હોય ત્યાં નમો ઉવેદ્યાયણમ, અને પાંચડો હોય ત્યાં નમો લોહે સૌ સાણો, પછી આડું હોય 5 4 3 1 2 એવું કાંઈ, તો એ પ્રમાણે બોલવાનું. બસ એમાં ને એમાં બીજું લાંબુ પડવું અભ્યાસ નથી, જ્ઞાન નથી, ગાતા નથી આવડતું, વાંચતા નથી આવડતું, આ કર્યા કરે, એમાં એમાં ચિત્ત રહે. અને અરિયન ભગવાન, સિદ્ધ ભગવાન, આચાર્ય ઉપદે, સાધુ, પંચ પરમેષ્ઠી, એમાં મન રહે. જીવ આશ્રવ રોકે, સંવર થાય અને પાપનું પ્રાયશ્ચિત થાય, જ્ઞાનની આજ્ઞાએ સમય લઈને બેઠો હોય તો. કર્મની નિર્જરાનું ઉત્તમ કારણ છે. કહે છે કે એકાગ્રતાથી મહાયોગની શ્રેણીએ ચડવા માટે અને તેને કેટલાક પ્રકારથી નિર્મળ કરવા માટે સત્પુરુષે એક કોષ્ટકાવલી કરી છે. પંચ પરમેષ્ઠી મંત્રના 5 અંક એમાં પહેલાં મૂક્યા છે અને પછી લોમ વિલોમ સ્વરૂપમાં લક્ષ્યબંધ એના એ 5 અંક મૂકીને ભિન્ન ભિન્ન પ્રકારે કોષ્ટકો કર્યા છે. બીજી લીટીમાં એ જ છે, પણ ક્રમ બદલાવી નાખ્યો, લોમ વિલોમ રૂપ, જ્યાં નમો અરિયંતાણમ હતું ત્યાં નમો ઉવેદ્યાયણમ આવે ખાલી. એટલે એ આંકડો કયો છે, પહેલો એકડો છે કે પાંચડો છે, એ પ્રમાણે વિચારવું પડે. એટલે એમાં ને એમાં એ ગોતવામાં, એ ઉપયોગમાં રહેવા મન રહે, એટલે બીજે ભટકે નહીં મન. એમ કરવાનું કારણ પણ મનની એકાગ્રતા પામીને કર્મની નિજરા કરી શકે એ અર્થે છે. પુત્ર કે પિતાજી, અનુક્રમે લેવાથી એમ શા માટે ન થઈ શકે? હવે એને પાકું થઈ ગયું છે, આવડે છે, તો હું ઊંધું ચીતું કર્યું, નકામ હું વિચારવું પડે, શાંતિથી ક્રમબદ્ધ હોય તો ન બોલે? એટલે પુત્ર નિર્દોષ છે, પૂછે છે જેને ખબર નથી. એટલે પિતાજી, ગુરુજી સમજાવે છે, લોમ વિલોમ હોય તો તે ગોઠવતા જવું પડે, વાંચતો જાય એટલે પાછું એક પછી 4 છે, એટલે મનમાં ગોઠવવું પડે ને કે શું આવ્યું, ઓલું તો ગોખાઈ ગયું છે, બોલે છે વર્ષોથી. એટલે કહે છે, અને નામ સંભાળતા જવું પડે, 5નો અંક મૂક્યા પછી 2નો આંકડો આવે કે નમો લોહે સૌ સાવણમ, પછી નમો અરિયંતાણમ, એ વાક્ય મૂકીને નમો સિદ્ધાણમ એમ વાક્ય સંભાળવું પડે. રસ્તો બદલતો જાય એટલે એ પ્રમાણે પછી ડ્રાઇવિંગ કરવું પડે, એટલે મનને એ પ્રમાણે દોરવું પડે ને. એમ પુનઃ પુનઃ લક્ષ્યને દ્રઢતા રાખતા મન એકાગ્રતે પહોંચે, એટલે બીજા કામમાં પછી મન જાય નહીં. એમાં એમાં ઉપયોગ રહે કે હવે મારે શું બોલવાનું છે, હવે મારે ત્રગડો આવ્યો તો શું બોલવાનું છે, એ યાદ રહે, એટલે બીજો વિચારવાનું ભૂલી જાય.
કે જન્મનો ઘંટ ક્યારે પડશે પછી એ ભૂલી જવાય. મન આ રીતે પુનઃ પુનઃ લક્ષ્યની દ્રઢતા રાખતા પછી એકાગ્રતાએ પહોંચે છે. અનુક્રમ બંધ હોય તો તેમ થઈ શકતું નથી, કારણ વિચાર કરવો પડતો નથી, પછી તો ગોખાઈ ગયું હોય. આપણે કેમ ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે ગાતા હોય, બીજા સાથે વાત કરતા હોય, ઘણા ફોનમાં વાત કરતા હોય, બરાબર એક્શન થાય અને ડ્રાઇવિંગ એ કરતા હોય 80ની સ્પીડે, કેમ કે એને ડ્રાઇવિંગનો મહાવરો થઈ ગયો છે, એમાં પાકું થઈ ગયું હોય. પછી સામાયિકમાં હોય ફટફટફટ બોલતો જ હોય, પછી પ્લાનિંગ કરતો હોય, પછી કે પ્રાર્થના પતે પછી ક્યાં જવું, હવે 10 જ મિનિટની વાર છે ખાલી, સામાયિક પતે પછી ઉઠીને શું કરવું, એ બધો પ્લાન. અને સૌથી સારામાં સારો સમય પ્લાનિંગ આયોજન કરવાનો હોય તો ભક્તિનો સમય છે, તો બીજી તો ખટપટ નહીં, પ્રાર્થનામાં બેઠો એટલે બીજા કોઈ બોલાવે નહીં, એટલે જે વિચાર કરો એ કરી શકે. એટલે આત્મસેજની ગાથા ચાલતી હોય, 11મી ગાથા હોય, પછી 12મી 13મી એ ન્યુયોર્ક વોશિંગ્ટન બધે ફરીને પાછું 14મી ગાથામાં સાથે થઈ જાય, ખબર જ ના પડે કોઈને કે ક્યાં ફરી આવ્યો. એટલે કહે છે, કારણ વિચાર કરવો પડતો નથી ગોખાઈ ગયું એટલે, એ સૂક્ષ્મ વખતમાં મન પંચ પરમેષ્ટી મંત્રમાંથી નીકળીને સંસારતંત્રની ખટપટમાં જઈ પડે છે. પછી કેટલા પ્રપંચ ઘડી નાખે પછી એ 5-10 મિનિટમાં તો, અને વખતે ધર્મ કરતાં ધાડ પણ કરી નાખે છે. અધ્યાત્મના ક્ષેત્રે, અધ્યાત્મના સમયે, અધ્યાત્મ કરું છું એ ખ્યાલ સાથે પછી આવું કરે એટલે તીવ્ર મજબૂત કર્મ બાંધે પછી, જેથી સત્પુરુષે આ અનાનુપૂર્વીની યોજના કરી છે તે બહુ સુંદર અને આત્મશાંતિને આપનારી છે. અનાનુપૂર્વી, ઘણા એમ અપભ્રંતિ એમ કે અનુપૂર્વી, અનુપૂર્વી નહીં, અનુપૂર્વી એટલે તો ક્રમ પ્રમાણે, અનઅનુપૂર્વી એટલે ક્રમ પ્રમાણે નથી, ઊંધું સિંધું છે. એટલે અનુપૂર્વી એક શાસ્ત્રનો શબ્દ છે સાહિત્યનો વાકરણની દ્રષ્ટિએ, એવી રીતે પશ્ચાનુપૂર્વી એટલે ઊંધું, એવી રીતે અનઅનુપૂર્વી એટલે ક્રમબદ્ધ નહીં, આડું અવળું, લોમ વિલોમ સ્વરૂપ. યથા તથા પૂર્વી એટલે 1-2-3 બરોબર હોય, પછી 4-5 એટલે નમો ઉવદ્રાયણમને બદલે પછી ક્યાંક નમો આયરણમ પાછું આવે, એટલે અમુક ક્રમ હોય. એટલે માનો કે 24 તીર્થંકરના નામ લેવાનું હોય ને, આપણે 11થી શરૂ કરીએ કે 22થી શરૂ કરીએ, તો 22-23-24 બરોબર બોલે ને પછી પાછો પહેલો બીજો બોલવા માંડે, તો અર્ધેથી શરૂ કર્યું, એટલે આ યથા તથા કહેવાય. એટલે આ બધા શાસ્ત્રીય ભાંગા છે બધા, અનુપૂર્વી, અનાનુપૂર્વી, પશ્ચાનુપૂર્વી, યથા તથા પૂર્વી. એવી રીતે આ તો નવકર મંત્રનું કર્યું, એવી રીતે લોગસ 24 તીર્થંકરના નામ હોય, એવી રીતે 1-24 પછી એ 1-1 પછી 24 પછી પાછા બીજા બધા એમ, એટલે કેટલા ખાના થાય. એવી રીતે વિરહમાન 20 તીર્થંકરના નામ એવા 20 ખાના હોય બનાવે પછી આડાવાળા, એટલે એમાં એમાં ઉપયોગ રહે. આ બધા કોષ્ટક બનાવેલા છે મનને કાબૂમાં રાખવા માટે. એટલે પ્રભુથી જ આવું જ કરાવતો, 20 દુહા બધા ગાતા હોય, હે પ્રભુ હે પ્રભુ, ને પડી પડી તું જ પદ પંકજે, પડી પડી આવે પછી થઈ ગયું, એટલે પડી પડી માથું હલાવે પછી, આ તો કે ઓહોમાં કાઢી નાખવા સામાન્ય થઈ ગયું, ઊંધેથી બોલો તો, એટલે પડી એટલે તરત જ 20મો દુહ બોલે પડી પડી તરી, એટલે પછી એમ થાય એમ નિયમ શરૂ કરીએ, એમ નિયમ કે પછી 19મું બોલવાનું હોય, પછી 18મો, એટલે ઉપયોગ રાખવો પડે. આપણે આટલા વખતનો અભ્યાસ હોય, ઘણીવાર બેઠા પણ હોય, એમ કે 18થી શરૂ કરો, એટલે 20મો આવે પડી પડી, પછી સીધું આપણે પછી એમ થાય હવે એ પ્રભુ બોલે ને એમ નિયમ શરૂ કરી દઈએ, એટલે 20, 19, 18, 17, 16, 15 એમ ઉપયોગ રાખવો પડે, એ ધ્યાન રહે. એટલે હવે તો ઊંધું બોલાવતા એમ આત્મસિદ્ધિ પાકી થઈ ગયું, અને 142 ઊંધેથી બોલાવે તો કેટલો ઉપયોગ રાખવો પડે, એટલે એમાં એમાં મન રહે પછી, પછી બીજું વિચાર કરી જ ન શકે. બીજો વિચાર કરવા જાય તો આ બેસે થાય જ નહીં અનાનુપૂર્વી, એટલે આત્મશાંતિને પછી આપે એમાં જ ઉપયોગ રહે. બ્રહ્મચારીજીએ સમજાવ્યું છે, બધા પાઠો બ્રહ્મચારીજીએ મોક્ષમાળાના સમજાવેલા છે. મોક્ષમાળા વિવેચનમાં શિક્ષાપાઠ 36 અનાનુપૂર્વી, ક્રમ પણ એ જ રાખ્યા છે. પ્રવેશિકામાં ક્રમ બદલાવ્યા છે, પણ એ અંગેનું પ્રવેશ એટલે એન્ટ્રી અહીંયા ક્રમ એ જ રાખ્યા છે. પ્રશ્ન, આ કોષ્ટકમાં આડાવાળા 5 અંક શું કામ લખ્યા હશે? પુત્ર પૂછે છે, એટલે પિતા જવાબ આપે છે, મનને રોકવા માટે. મન ફરતું ન રહે તે માટે નવકાર મંત્રના 5 પદ લોમ વિલોમ એટલે આડાઅવળી જુદી જુદી રીતે બોલવા માટે કોષ્ટક અથવા કોઠાની રચના સત્પુરુષે કરી છે. ચાલ્યું આવે છે આ પરંપરાથી, ઘણા વખતથી, એટલે ગીતાર્થ પુરુષોએ આવું ગોઠવી દીધું હોય. પહેલાં તો ભણતર ઓછું, શિવભૂતિ મનની વાત આવે છે ને, કંઈ આવડતું જ ન હોય, નવકાર મંત્ર યાદ ન રહે તો શું કરે. એટલે એવી રીતે જેને અક્ષરજ્ઞાન ન હોય, વાંચતા ન આવડતું, લખતા ન આવડતું હોય, ખાલી નવકાર ગોખાઈ ગયો હોય,
એને બસ એટલી ખબર હોય કે આમ બોલવાનું નમો રિંતાણમ નમો સિદ્ધાણમ, તો ગોઠવી દીધું હોય તો ગોઠવ્યા કરે. આ પ્રમાણે સામાયિક લઈને બે ઘડી ચાર ઘડી પછી કર્યા કરે અને મન શાંત થાય અને કરેલા કર્મોનું પ્રાયશ્ચિત કરે, કર્મ નિર્જરા થાય, શુભ ભાવમાં રહેજો. મન જ્યાં સુધી એકાગ્ર થતું નથી ત્યાં સુધી આત્મમલિનતા જતી નથી. આત્મમલિનતા એટલે કર્મ રજ આવ્યા જ કરે તે રૂપ મલિનતાની વાત છે. અહીંયા પાપના વિચારો મળતા નથી, સંકલ્પ વિકલ્પ થયા કરે. સંકલ્પ વિકલ્પ થયા બધા પાપ જ છે ને. મનની એકાગ્રતા માટે 12 પ્રતિજ્ઞા એટલે શ્રાવકના 12 વ્રત વગેરે અનેક મહાન સાધનો ભગવાને કયા છે. એટલે 12 વ્રત, 5 અણુવ્રત, 3 ગુણ વ્રત, 4 શિક્ષા વ્રત, આ જે 12 શ્રાવકના વ્રત છે એમ આવા વ્રત આદિ લીધા હોય તો તેમાં અતિચાર ન લાગે તે સાચવવા માટે ઉપયોગ રાખવો પડે. એમ અહીં આવી રીતે કોષ્ટક મૂકી દીધું હોય સામે સામાયિકમાં તો ઉપયોગ રાખવો પડે કે હવે શું બોલવાનું છે, કેનું રટણ કરવાનું છે. મહાયોગની શ્રેણીએ ચડવા માટે, આત્મામાં સ્થિર થવા માટે આ દેશ ચારિત્ર એટલે સર્વસંગ પરિત્યાગ નથી કર્યો પણ જેટલું પળાય એટલું, અંશે અણુ એટલે નાના વ્રત, મહાવ્રત એટલે મોટા વ્રત, સકળ ચારિત્ર એ બધા આત્મામાં સ્થિર થવા ઉપયોગ જ છે. જેમ જેમ જીવની પાત્રતા વધતી જાય પણ એની અત્યારે શક્તિ નથી તો દેશ ચારિત્ર, શક્તિ હોય તો સર્વસંગ પરિત્યાગ કરી નાખે. એ રીતે શાસ્ત્રનો ઊંડો અભ્યાસ નથી, માથે સત્પુરુષ નથી તો આમે મન કાબૂમાં રાખીને આ પણ કરે એટલે બધા માટે ધર્મ ખુલ્લો જ છે. તે ભણેલાનો જ મોક્ષ થાય એવું નથી. ગાંધીજીને પ્રશ્ન ઉઠેલો ને કે અભણને મોક્ષ થાય, ગોપાલ કે અભણ તમે કોને કહો છો, અક્ષર જ્ઞાન નથી એને અભણ કહો છો, તો એને થાય. અહીંયા તો આત્મજ્ઞાનની વાત છે. એટલે આ આત્મામાં સ્થિર યોગ જ છે, આત્મામાં સ્થિર થવારૂપ યોગ જ છે. એકાગ્રતાથી મન સ્થિર થાય છે એવો સ્થિર સ્વભાવ તે ઉપજે રે, નામ ચારિત્ર તે અણલેખ. સ્થિર થઈ ગયા આ જ ચારિત્ર. બાહ્ય વેશ બદલવાની એ જરૂર છે અમુક વ્યવસ્થા માટે, પણ ખરું ચારિત્ર કેવું, અંતરંગનું ચારિત્ર. આ સ્થિર સ્વભાવ થયો, આત્મા વિભવમાંથી સ્વભાવમાં આવી ગયો, મન સંકલ્પ વિકલ્પ કરતું હતું એ બંધ થયું ને નિર્વિકલ્પ થઈ ગયું. આ સ્થિર સ્વભાવ, આ સમ્યક ચારિત્ર, આનું નામ. તેઓ સ્થિર સ્વભાવ તે ઉપજે રે, નામ ચારિત્ર તે અણલિંગ. અને લિંગ નથી, આ શ્વેતાંબર કરી શકે, દિગંબર કરી શકે, ભગવા કપડાવાળો કરી શકે, સાધુ જ કરી શકે, શ્રાવક ન કરી શકે, આમાં બધા કરી શકે, સ્ત્રી પુરુષ અબાલ વૃદ્ધ બધા. આમાં જાતિ વેશનો ભેદ નહીં, કયો માર્ગ જો હોય. મન સ્થિર કરવું છે, રાગદેશ ટાળવા છે પ્રાર્થનામાં બેસીને, આ બધા માટે રસ્તો ખુલ્લો જ છે. કે છે મંત્ર અનાનુપૂર્વી સામાયિક એ બધામાં નિર્જરા થાય છે. મન સ્થિર થાય એટલે ધર્મની કોઈ પણ કરણી જ્ઞાનીની આજ્ઞા કરતો હોય, પછી વિષ દુહા ગાતો હોય, યમ નિયમ ગાતો હોય, વિચારતો હોય, ગાય નહીં ને વિચારે મનમાં, સજાત્મ પરમગુરુનો જાપ કરતો હોય, જ્ઞાનીની આજ્ઞાએ મન સ્થિર હોય તો કર્મની નિર્જરા થાય. પ્રભુથી કહેતા તમને શું ખબર પડે, અહીંયા બેઠા છો ભક્તિમાં, તમારી નરક ફેટીને સ્વર્ગ થાય છે. તમને તો સિક્કા પડે ને અવાજ આવે ખખડે તો તમને એમ થાય કે આ દેખાય છે ફળ મળ્યું, આ બહુ મોટું ફળ છે. કે આ બધામાં નિર્જરા થાય છે માટે આ બધા વિષયો સાથે જ લીધા છે. એટલે કોપલ સામાયિક પ્રતિક્રમણ નવકાર મંત્ર અને અનાનુપૂર્વી આ બધું ક્રમમાં લીધું છે. બધું વચમાં આવ્યું કે આમાં ધ્યાન મન કાબૂમાં ન હોય તો શું થાય, ધર્મ કરતાં ધાડ એટલે ધર્મ ક્રિયા કરતાં બીજા વિકલ્પો કરે તો લૂંટાઈ જાય છે, પાપ બાંધે. તેમ ન થવા માટે અને એકાગ્રતાનો અભ્યાસ પાડવા માટે સત્પુરુષે આ અનાનુપૂર્વીની યોજના કરી છે. એટલે અનાનુપૂર્વી, અનુપૂર્વી, અનુ અપભ્રંશ થઈ જાય પછી. સ્વામી વાત્સલ્ય આપણે બોલીએ ને, સ્વામી વાત્સલ્ય, સ્વામીને વાત, સ્વામી ઉપર વાત્સલ્યની ક્યાં વાત જ છે આમાં, સહધર્મી વાત્સલ્ય. પછી અભ્રંશ સ્વામી વાત્સલ્ય આપણે ખબર હોય જમણવાર છે, એવી રીતે અહીંયા અનુપૂર્વી અનાનુપૂર્વી એટલે લોમ વિલોમ એમ. હવે આ અનાનુપૂર્વીનું મહાત્મ્ય કે સ્વાધ્યાયમાં ચિત્ત ચોટે, ધાર્મિક ક્રિયામાં ચિત્ત ચોટે, સામાયિક પ્રતિક્રમણ કે કંઈ ભક્તિ કરતો હોય એમાં ચિત્ત ચોટે, એનો આ હેતુ છે અનાનુપૂર્વી. એટલે પ્રશ્ન ઊભો થાય એટલે બ્રહ્મચર્યજે મોક્ષ મળા પ્રવેશ કેમ આખો પાઠ લખ્યો એ જ મથળ હેઠળ, કે સ્વાધ્યાયમાં ચિત્ત ચોટતું કેમ નથી. એટલે આમાં અનાનુપૂર્વી વિશે બધું સમજાવી દીધું.
એ કુપોલ દેવ તો ખાલી અર્ધા પાનાનું કોષ્ટક મૂકીને પછી સમજાવ્યું અનાનું પૂર્વે અર્ધા અર્ધા પાનાના નાના નાના પાઠ લખ્યા. જેમ ભગવાન મહાવીરના હૃદયની વાત, તીર્થંકરના હૃદયની વાત કુપોલદેવ કરે, એમ કુપોલદેવના હૃદયની વાત બ્રહ્મચર્યજી કરી છે. એટલે વિવેચનમાં સમજાયું સામાન્ય. લંબાણપૂર્વક મોક્ષમાળા પ્રવેશિકામાં પાઠ 161મો છે, એમાં સમજાયું કે મથાળું એમ આપ્યું સ્વાધ્યાયમાં ચિત્ત ચોટતું કેમ નથી. એટલે કુપોલદેવનો જે આશય હતો કે ક્યાં લક્ષ્ય જો ધર્મકરણી કરે તો ફળે, એને અનાનું પૂર્વીનો પાઠ મૂક્યો. સામાયિક પ્રતિક્રમણ કરતી કેવું ધ્યાન રહેવું જોઈએ, અધ્યાત્મની ક્રિયા કે ભક્તિ સત્સંગ માળા જાપ આત્મસિદ્ધિ કરતો હોય કેમ ધ્યાન રહેવું જોઈએ તો કેમ નથી, એટલે મથાળું મૂક્યું. સ્વાધ્યાયમાં ચિત્ત ચોટતું કેમ નથી, એટલે લખ્યું છે બધું અનાનું પૂર્વીની જ વાત, પણ મથાળું આ આપ્યું એટલે આપણને વધારે પ્રેક્ટિકલ બેસે, તરત જ ગઢ બેસી જાય. જ્યારે કોઈ નવો પાઠ કે કાવ્ય શીખવાનું હોય, પાનો નંબર 176 પ્રવેશિકામાં, જ્યારે કોઈ નવો પાઠ કે કાવ્ય શીખવાનું હોય અને તેનો સ્વાધ્યાય કરતા હોય ત્યારે મન તેમાં રોકાય છે. નવું શીખવાનું હોય આપણે કંઈક લખીએ તો ધ્યાન આપવું પડે કે શું કહેવા માગે છે, પણ વિષદ્વય યમ નિયમ તો આવડી ગયા હોય એટલે ફટાફટ બોલે, આત્મસિદ્ધિ ગોખાઈ ગયું એટલે બોલે. પછી આત્મસિદ્ધિની એક જ ગાથા પરિણમે તો સમ્યક દર્શન થઈ જાય, પહેલી કે છેલ્લી પ્રકટે તો. દેહ છતાં જેની દશા વર્ત દેહાથી તેને સાચા નમન થઈ જાય, એક જ સાચું વંદન તો તરી જાય નર કે નારી ભવસાગરથી. પણ એટલે કોઈ નવો પાઠ કે નવું કાવ્ય શીખવાનું હોય અને તેનો સ્વાધ્યાય કરતા હોય ત્યારે મન તેમાં રોકાય છે, પણ પછી મુકપટ થઈ ગયા પછી તેમાં લક્ષ ન રહે તો પણ વગર ભૂલે બોલાઈ જાય. એમાં ધ્યાન ન હોય તોય આખું બોલ્યા કરે, બીજા કામ કરતા હોય, બોલ્યા કરતો હોય, સાથે ફોને જોતો હોય તો ભૂલ ન થાય કે બોલવામાં એટલું ગોખાઈ ગયું એટલે, તો પણ વગર ભૂલે બોલાઈ જાય એવો અભ્યાસ થઈ જાય છે. પછી મનને કંઈ ખાસ કામ ન હોવાથી બીજી બાબતોમાં ફેર્યા કરે છે. એટલે ઘણા ફોનમાં પછી આવતો હોય રિંગટોન તો બંધ કરી દો હોય, એટલે આત્મસિદ્ધિ ગાતો હોય સાથે ફોનમાં બંધ કરતો હોય કે જવાબે આપતો હોય વોટ્સઅપનો. પણ આ ભક્તિ ફળે કેવી રીતે પછી? એટલે કહે છે પછી મનને કંઈ ખાસ કામ ન હોય બીજી બાબતોમાં ફેર્યા કરે, કામ બીજું કરે, આ બાજુ ગાયા કરતો હોય આત્મસિદ્ધિ. એટલે પોતાને પણ એમ થાય, બીજાને પણ એમ થાય, ભક્તિ કરે છે, ભક્તિ કરતો જ ન હોય એ તો વોટ્સઅપ કરતો હોય. એટલે કહે છે કંઈ ખાસ કામ ન હોવાથી બીજી બાબતમાં ફેર્યા કરે, અને આ પ્રકારનો ઘણાને અનુભવ છે. બ્રહ્મચર્યજી, બ્રહ્મચર્યજી આ યુગના જ, એ જમાનાના વિલ્સન કોલેજમાં ભણેલા, એટલે આ આધુનિક જીવો બધા કેવા છે ભક્તિમાં એનો પૂરો અનુભવ છે એને, કેમ કે એ ટોળામાંથી જ આવ્યા છે, એટલું ભણીને આવ્યા છે, ઇંગ્લિશ મીડિયમમાં બીએ થયેલા. એટલે કે જૂના જમાનાની વાત નથી બધી, આ બધા પ્રેક્ટિકલ, પત્ર સુધા આખું આ પ્રવેશિકા વિવેચન આ બધું પ્રેક્ટિકલ આજના જીવોને લાગુ પડે એવું છે. મગન બાપા કહેતા કે વચનામૃત તો કેવી ઊંચી દશા હોય ત્યારે સમજાય, કે કુપોલદેવને ઓળખવા ક્યાં સહેલા છે, બ્રહ્મચર્યજી કહેતા. એટલે વચનામૃત તો સિંહણનું દૂધ, આ માનું દૂધ છે. બ્રહ્મચર્યજીએ જે જે બધું સમજાયું છે સહેજે સહેજે સમજાય જાય અને અમલમાં મૂકવામાં આવે વત્તે ઓછે અંશે, એ પ્રમાણે એનો ફાયદો અનુભવાય પછી. એટલે કહે છે આ પ્રકારનો ઘણાને અનુભવ છે, કે અને પોતે આમે માસ્તર હતા, ગુરુજી તો હતા જ, વ્યવહારે ગુરુજી જ હતા, માસ્તર હતા, વિનય મંદિર આચાર્ય થયેલા, આચરણે ઉચ્ચ પ્રકારનું આચાર્યને શોભે એવું હતું, તો એ આચાર્ય પણ વ્યવહારનું છોડી દીધું અને ત્યાં આવીને આચાર્ય થયા. આચાર્ય ક્યાં પછી, આચાર્યને આચાર્ય સત્પુરુષ થઈ ગયા પછી. મનનો સ્વભાવ એવો છે કે જ્યાં તેની રુચિ હોય ત્યાં વારંવાર વહેવું જોઈએ. કોઈ વસ્તુ આપણને પ્રિય હોય તે ખોવાઈ ગઈ હોય તો વારંવાર મન તેમાં વિચારમાં રોકાયા કરે છે. ખાલી એક સિક્કો ખોવાઈ ગયો હોય 2 રૂપિયાનો, આખો દિવસ આલોચના થયા કરે પછી, મળે નહીં એટલે. ધર્મનું કામ પણ પડી મૂકી તે વસ્તુમાં વિચારમાં લાગી જાય છે પછી. માટે જે વસ્તુમાં મન એકાગ્ર કરવું હોય કે જોડેલું રાખવું હોય તેનું મહાત્મ્ય મનમાં વસે તેવું વાંચન શ્રવણ કરી તેમાં રુચિ પ્રેમ પ્રગટે તેવું પ્રથમ કર્તવ્ય છે. એટલે જવાબ છે આનાનું પૂર્વીનો હેતુ શું છે, સ્વાધ્યાયમાં ચિત્ત ચોંટતું નથી એ કેમ ચોંટે, આ હેતુ છે. સામાયિક નિત્ય નિયમ વગેરે રૂઢ થઈ ગયેલા કામમાં મનને સામાન્યપણું થઈ જવાથી તેમાં મન લાગતું નથી પછી. એમ થાય રોજ આસું પારા પછી પારો ફેર્યા કરે, ભાગ પારા ભાગ પાછળ બીજો આવે છે, પછી એવું થાય મણકાને ધક્કો મારે બમ્પર ટુ બમ્પર પછી. એટલે કહે છે અપૂર્વતા લાગે તો મન ત્યાં પણ વિચાર કરવામાં ઊંડું ઉતરવામાં રોકાય. જે વંચાય કે જે મુખેથી બોલાય તેમાં વિચાર સાથે કરવાનો રાખીએ તો મનને ત્યાં રોકવું પડે.
એટલે કોપલ દેવ શું લખ્યું છે, એનો વિચાર વિવેકપૂર્વક કરવાનો, કર વિચાર તો પામ, વિચારવા આત્માર્થીને ભાખ્યો અત્ર ગુપ્ત. કોપલ દેવ ગાવાનું રાગોડા તાણવાનું કહ્યું જ નથી, પણ ઘણા બધા મુમુક્ષુ હોય અને સારા રાગમાં ગાય બહેનો ભાઈઓ આમને સામને, એટલે એમાં ઉપયોગ રહે અને સહેજે સહેજે જીવને ભક્તિમાં મન ચોંટે. એટલે એકાંતે નિષેધ નથી, પણ પછી તંબુરાના તાલે ને વાજિંત્રના તાલે ને એવું કોઈ જ્ઞાનીને જ્ઞાનીનો આશય આવો છે જ નહીં કંઈ ઢોલ મંજીરા વાજા સાથે ગાવાનું. એટલે કોપોદે આત્મસ્થિતિમાં 14 વખત લખ્યું છે વિચાર વિચાર વિચાર. અહીંયા બ્રહ્મચારી એ જ કહે છે કે જે વંચાય કે જે મુખેથી બોલાય કે ગવાતું હોય તેમાં વિચાર સાથે કરવાનો રાખીએ તો મનને ત્યાં રોકાવવું પડે. પછી ધડિંગ ધડિંગ થતું હોય તો વિચાર એમ આરે, એટલે ઢોલ ને વાજિંત્રના અવાજ સંભળાય અને મુખ્ય શબ્દ ન પકડાય. ઘણીવાર આ અંતરાય કર્મની પૂજા વેદની પૂજા એમાં ધડિંગ ધડિંગ થતું હોય 17 ભેદી પૂજામાં. એટલે પૂર્વાચાર્યો તો ગીતાથ આચાર્યો એ બધું બરાબર જ લખ્યું છે કે વેદનીય કર્મ અવયવા સ્થિતિ માટે આ ટળે તો પછી અવયવા સ્થિતિ મળે, પછી એ કંઈ અંતરાય કર્મ કેમ તૂટે એ ઉપયોગ જ ન રહે. પછી એમ કે બહુ સરસ ભક્તિ થઈ, કેમ 50,000 રૂપિયા આપ્યા એટલે એ તો ફાયદો થયો કોને, એટલે ગાવાવાળાને. એ વ્યવસાયિક માણસ હતો એ લઈ જાય ફાયદો, અને આ ખોટો આનંદ લે કે મેં ધર્મ કર્યો. જમીન આવતો રહે. પછી જે વંચાય કે જે મુખેથી બોલાય તેમાં વિચાર સાથે કરવાનો રાખીએ તો મનને ત્યાં રોકવું પડે. હવે ગાતો હોય આ સઘળા સંસારની રમણી નાયક રૂપ, એ ત્યાગી ત્યાગ્યું બધું કેવળ શોક સ્વરૂપ, ત્યાં ધડિંગ ધડિંગ બેન્ડ વાજા હોય, જ્યાં સંસારનો નાશ કરવાની વાત હોય, ત્યાં પછી આવી 5 ઇન્દ્રિયો પોષાય એવા વાજિંત્રો હોય તો ક્યુ બ્રહ્મચર્ય. 5 ઇન્દ્રિયો પોતાના સ્વભાવનું કામ કરતી હોય તીવ્ર રૂપે, આત્મામાં નીકળી જ જાય ને, બહાર જ છે તો નીકળી જવાની કેમ વાત છે, બહાર જ બેઠી છે. તો બ્રહ્મચર્યા થાય કેવી રીતે, બ્રહ્મથી લાખો ગાવ દૂર નીકળી ગયો હોય તો. એટલે કહે છે જે વંચાય કે જે મુખેથી બોલાય ગવાય તેમાં વિચાર સાથે કરવાનું રાખીએ તો મનને ત્યાં રોકાવવું પડે. વિક્ષેપના કારણો દૂર કરી એકાંત સ્થળ અથવા સત્સમાગમનો યોગ હોય તો મનને વિચાર કરવાનું કામ સુગમ પડે. ચર્ચા કે પ્રશ્નોત્તરમાં પ્રસંગોમાં મનને ખોરાક મળતો હોવાથી તેમાં સહેજે લાગી રહે છે. પછી સામાયિકમાં અધ્યાત્મે પ્રશ્નોત્તરીની છૂટ છે, ધર્મની ચર્ચા કરવાની છૂટ છે, એ બધું સ્વાધ્યાય તપમાં જ ગણાય છે. આશંકા આખી આત્મસ્થિતિમાં, આશંકા શિષ્યની, ગુરુ જવાબ આપે, પ્રશ્નને જવાબ. ચર્ચા કે પ્રશ્નોત્તરમાં પ્રસંગોમાં મનને ખોરાક મળતો હોવાથી તેમાં સહેજે લાગી રહે છે. એટલે ગીતામાં પણ અર્જુન ઉવાચ, શ્રીકૃષ્ણ ઉવાચ, ભગવાન ઉવાચ, એટલે આ બી સ્વાધ્યાયનો જ ભાગ છે. એમાં ચોંટાઈ રહેવું પડે, પછી પૂછ્યું એનો શું જવાબ મળ્યો. કેટલીક વખતે જે કાવ્ય રોજ બોલાતું હોય તેને છેલ્લેથી શરૂ કરી પ્રથમ કડી તરફ અનુક્રમે બોલવાની ટેવ પાડી હોય તો તેમાં મનને સાવધાન રહેવું પડે. એ 20 દુહા ઊંધેથી બોલવાનું, કે 20 દુહાય પછી એવા ગોખાઈ ગયો કે ઊંધેથી બોલવાનું ફાવે, એમ ને એમ ઊંધેથી બોલવાનું કહેતો, ખરી પરીક્ષા થાય. પછી હાથમાં ચોપડી હોય તોય ભૂલ પડે. પછી મનને સાવધાન રાખવું પડે, તેમાં બીજા કામમાં તે લાગતું નથી અને વિચાર પણ નવા નવા સ્ફુરે. પછી પંચ પરમેષ્ટિ મંત્રની માળા ગણતા ક્રમપૂર્વક 5 પદ બોલવાની ટેવ પડી ગયેલી હોવાથી મનને કંઈ કામ કરવું પડતું નથી. એમ સંપ્રદાયમાં જે પ્રતિક્રમણની ક્રિયા હોય, પછી એમ હોય 40 લોગસનો કાવશક, 20 લોગસનો કાવશક, એટલે લોગોત્સવ ઉજવ કરે, ધમતી થઈ અરે જેને એમ પટપટપટપટપટ બોલતો હોય, એ બોલતો હોય એને મહાવરો થઈ ગયો એટલે ગણે બરાબર એ 40 લોગોનો કાવશક. પણ 24 તીર્થંકર, એમાં 18મા તીર્થંકર તો ઊભા રાખ્યો અને પૂછ્યું હવે 19માનું નામ બોલતો, તેને ખબર જ ન હોય પછી. પણ નહીં તો એમ વિચારે કે પહેલાં તીર્થ ઋષિનાથ ભગવાન, પછી યાદ આવે કે આદિનાથ સર્વસંગ પરિત્યાગ કર્યો, 1 વર્ષ અન્ન જળ મળ્યા નહીં, 24મા તીર્થંકર કે ક્રોધ જીત્યો, ચંડકોશો ડંખ દીધો, તો કે બુજ ચંડકોશિક બુજ. એટલે નામ સાથે કરે ઉપયોગ પ્રવર્તાવે ત્યારે એને ખબર પડે પછી, એના ચરિત્ર રહસ્યને પામે તો જીવ એ રૂપ થઈ શકે. પછી કોપલદેવ કહ્યું છે ને, જે જ્ઞાની પુરુષના ચરિત્ર રહસ્યને પામે તે તેવો થાય છે. એટલે કહે છે કેટલી વખતે કાવ્ય રોજ બોલાતું હોય તેને છેલ્લેથી શરૂ કરી પ્રથમ કડી તરફ અનુક્રમે બોલવાની ટેવ પડી હોય તો મનને સાવધાન રહેવું પડે અને બીજા કામમાં તે લાગે નહીં અને વિચાર પણ સ્ફુરે. પંચ પરમેષ્ટિ મંત્રની માળા ગણતા ક્રમપૂર્વક 5 પદ બોલવાની ટેવ પડી ગયેલી હોવાથી મનને કંઈ કામ કરવું પડતું નથી, તેથી તે બીજા કામમાં લાગી જાય. પછી
પણ અનાનુપૂર્વીની યોજના પ્રમાણે અનુક્રમ વગર પાંચ પદ સંભાળવાના હોય ત્યારે મનને સાવધાની રાખવી પડે છે. એ પ્રકારના પ્રયત્નથી મન એકાગ્ર થતું જાય છે અને અનેક કામો સાથે કરવાની ટેવ પણ પડે છે. એટલે પછી પાંચમાં પછી ચોથું પછી પહેલું આડુંઓળું એટલે પછી ટેવ પડે, મન કાબૂમાં રહે. એટલે ઘણા કામ અને અનેક કામો સાથે કરવાની ટેવ પણ પડે છે તેને અવધાન કહે છે. એટલે કુપોલદોનું મન કેટલું કાબૂમાં હશે કે બે કામ નહીં એક સાથે શતાવધાન સો અવધાન, એ પણ ન સાંભળેલી ન વાંચેલી ન ભણેલી ભાષામાં, સોળ સોળ ભાષા, ગ્રીક ને લેટિન ને અરબી ને બધી, વિષય પણ પાછા શ્રોતા નક્કી કરી રહી. એ તો અધધ જ છે. આ કાળમાં એટલે ભગવાન મહાવીર પછી બ્રહ્મચર્યએ કહ્યું છે 2500 વર્ષના ગાળામાં આવો કોઈ પુરુષ થયો હોય ક્યાંય એવું ચોપડે લખાણું નથી. આવો ત્યાગ, આવો વૈરાગ ને આવી જ્ઞાન દશા અને વિતરાગી દશા તો કેવી, આ બધું પાછું છોડી દીધું અવતારે 19 વર્ષ પૂરું થયું ત્યાં તો. એટલે કહે છે અને અવધાન કહે છે, શ્રીમદ રાજચંદ્ર એકી સાથે 100 કામમાં લક્ષ રાખી શકતા હતા તે શતાવધાની કવિ તરીકે પણ પ્રસિદ્ધ થયા છે. એટલે બ્રહ્મચર્ય પ્રવેશિકા તો સામાન્ય મોક્ષ માટે લખી એમ કે કુપોલદેવ કોણ અને અનાનુપૂર્વી શું, સ્વાધ્યાયમાં કેમ ચિત્ત ચોંટે એમ કરીને જીવ પ્રવેશ પામે પછી ખબર પડે અને કુપોલદેવની જીવનકળા વાંચે જીવ. એટલે પ્રાથમિક ભૂમિકાના જીવ કોઈ પૂછે કે અમારે આ માર્ગ વિશે જાણવું છે તો આપણે શું કહેવાનું કે શ્રીમદ રાજચંદ્ર જીવનકળા વાંચો અને 16મે વર્ષે 3 દિવસ મળે મોક્ષમાળા લખી છે. કોઈ જૈન ધર્મનો અભ્યાસી હોય, આગમ વાંચેલા હોય ને આ માર્ગમાં રસ આવે ને એ પૂછે કે મારે આ માર્ગમાં આગળ વધવું છે તો કેવી રીતે વધવું, તો કહેવાનું કે જીવનકળા વાંચો એટલે પુરુષ પ્રતીતિ આવે અને મોક્ષમાળા વાંચો તો ખબર પડે કે આ વચન પ્રતીતિ કે આ કેવું જ્ઞાન હતું એનું. એટલે અહેસાસ બુદ્ધિથી તો આવે જ કે પૂરવો હોવો જ જોઈએ, ને 3 દિવસમાં મોક્ષમાળા લખાય કે આખો વિતરાગનો માર્ગ. કુપોલદેવ પોતે એક જગ્યાએ લખ્યું છે કે જૈનના બધા આગમો વાંચ્યા પછી મોક્ષમાળા વાંચવામાં આવશે તો વધારે સમજાશે. આ તો 16મે વર્ષે લખી, 32મે વર્ષ પછી કહેલું એકવાર, આજના જ્ઞાનમાં જોતા એ સપ્રમાણ જણાય છે. એણે તો આશીર્વાદ આપી જ દીધા છે, એમાં કંઈક દૈવત રહેલું છે. અને છેલ્લે શું કહ્યું છે, ભાગ્યું છે, બહુ ઊંડા ઉતરતા મોક્ષમાળા મોક્ષનું કારણ થઈ પડશે. એટલે હવે ક્યાં ગોતવો છે ધર્મ, દેવ મળી ગયા સાચા વિતરાગ દેવ, સત્પુરુષ મળી ગયા બતાવનાર પ્રભુજી, સંતના કહેવાથી મારે કુપોલદેવની આજ્ઞા માન્ય છે અને ધર્મ વચનામૃત મોક્ષ મળવા કયો છે, દેવગુરુ ધર્મની આ ખાલી શ્રદ્ધા થઈ જાય બાહ્યથી તોય વ્યવહાર સંકિત એને 16મો ભાવ નથી. કેટલો સહેલો માર્ગ કરી દીધો છે આપણે માટે. એટલે કહે છે શ્રીમદ રાજચંદ્ર એકી સાથે 100 કામમાં લખ રાખી શકતા હતા તેથી શતાવધાની કવિ તરીકે પણ પ્રસિદ્ધ થયા છે. અનાનુપૂર્વીની ચોપડી એ અવધાન શીખવામાં ઉપયોગી પુસ્તક છે. એટલે આપણે અવધાન ભલે ન શીખીએ પણ અનાનુપૂર્વ પછી સજાત્મ સ્વરૂપ પરમગુરુનો જાપ કરીએ સાથે ગોઠવીએ પછી કે 1, 2, 3 સજાત્મ પરમગુરુ પછી પરમગુરુ પછી આત્મભાવના એમ રાખીએ તો, પહેલાં આત્મભાવના પછી આ 3 બોલીએ અને અવધાન કરીએ તો એમાં એમાં ઉપયોગ રહે. અનાનુપૂર્વની ચોપડી કે અવધાન શીખવામાં ઉપયોગી પુસ્તક છે. તે ક્રમના સેવનથી મન ભટકતું અટકે છે. ઘણા ભાવિકજનો અનાનુપૂર્વી રોજ કે પરમાનંદ વિશે ફેરવે છે, હજી સંપ્રદાયમાં ઘણા ફેરવે છે, તો એકાંતે નિષેધ નથી કાંઈ. એ સહજ આત્મસ્વરૂપ પરમગુરુ, એ સહજ આત્મસ્વરૂપ એ જ હરિયન ભગવાન થઈ જ ગયા છે. આત્મસ્વરૂપ સિદ્ધ ભગવાન શુદ્ધ આત્મસ્વરૂપ છે, સિદ્ધ શિલાય બેઠા છે. અને સજાતનું પરમગુરુ આચાર્ય ઉપાધ્યાય સાધુ અત્યારે હોય આત્મજ્ઞાની આચાર્ય આત્મજ્ઞાની ઉપાધ્યાય કે આત્મજ્ઞાની સાધુ, એટલે સજાતનું પરમગુરુ આખો નવકાર મંત્ર જ છે. એટલે અનાનુપૂર્વીમાં ગણે નવકાર મંત્ર બોલે, નમોત્થણું બોલે, લોગોસ બોલે, અંતે તો એમનું એમ હોય બધું એક જ છે. છતાં એકાગ્રતા પ્રાપ્ત થતી નથી તેનું શું કારણ હોવું જોઈએ? એટલે મૂળ હજી પકડાણું નથી, હેતુ પકડાણો નથી. એટલે કોપદ લખ્યું છે મુખ્ય અંતરાય હોય તો જીવનો અનિશ્ચય છે, હજી નિશ્ચય નથી કે મારે શા માટે ભક્તિ સત્સંગ કરવા છે. એટલે નવકર્મ જાપ કરે પણ શા માટે, વેક્સિન લીધા પછી કોરોના રિએક્શન ના આવે એના માટે, તો એમ ન ચાલે કે એડમિટ થયા છે હવે જાપ કરો મળું શા માટે, વહેલો વહેલો ડિસ્ચાર્જ થઈ જાય, વેન્ટિલેટર પર ન મૂકવા પડે એટલે, એટલે નહીં પછી શરીર જ ન મળે એટલે કોરોના ન થાય ને એ કોઈ રોગ જ ન થાય, ભવ રોગ જ મટી જાય. શરીર હોય તો રોગ થાય ને, અશરીરને રોગ કેવો,
એટલે અવ્યાબાસ સ્થિતિ માટે આ બધું છે, છૂટવા માટે છે. પ્રભુ એ સાદું સમજાવતા, શાસ્ત્રની વાત નહીં, છૂટવા માટે કરું છું, બંધાવવા માટે નહીં. એટલે કહે છે, છતાં એકાગ્રતા પ્રાપ્ત નથી એનું કારણ શું હોવું જોઈએ તેનો વિચાર કર્તવ્ય છે. અનાનુપૂર્વી ગણતા પણ બીજે ચિત્ત જાય છે એમ કહેનારા ઘણા સાંભળ્યા છે. બ્રહ્મચારી આગળ બધા આવતા હોય મુશ્કેલી કે એમાં અનાનુપૂર્વી ગણીએ છીએ, એટલે સંપ્રદાયનું રોજ નવકાર મંત્ર એ પ્રમાણે જ ગણીએ તોય ધ્યાન નથી રહેતું એમ કહેનારા ઘણા સાંભળ્યા છે. કેમ? મુખ્ય કારણ, ધર્મની રુચિ જોઈએ તેવી જાગી નથી. રુચિ અનુયાયી વીર્ય ચરણ ધારા સાથે, રુચિ જ ન હોય તો, એટલે રુચિ કેળવવી પડે પહેલાં. એટલે પ્રાર્થના કરવામાં, આત્મસિદ્ધિ કરવામાં કે વાંચન ચાલતું તો ઊંઘ આવે આપણને, ડ્રાઇવિંગ કરવામાં ઊંઘ આવે હાઈવે ઉપર 110ની સ્પીડે ડ્રાઇવિંગ, ત્યારે કેમ ઊંઘ ના આવે? ત્યારે રુચિ છે, ઓવરટેક કરવું છે, લક્ષ્ય પહોંચી જવું છે ટાઈમ પ્રમાણે. શ્રી દેવચંદ્રજીએ પ્રશ્નોત્તર લખ્યા છે તેમાં સમકિત કે મોક્ષ માર્ગની યથાર્થ રુચિ કોને કહેવાય એવો પ્રશ્ન કરી તેનો ઉત્તર એવા ભાવમાં આપ્યો છે કે અરિહંત કે આત્મા શબ્દ સાંભળતા જેને રોમાંચ ઉલસી આવે તેને સમકિત છે એમ ગણું. એટલે રાજચંદ્ર, રાજ નામ આવે તો રોમાંચ ઉલસવા જોઈએ. ડ્રાઇવિંગ કરી જાતો હોય, કારમાં બેઠો હોય, રિક્ષામાં બેઠો હોય અને વચમાં દેરાસર આવે, પાર્શ્વનાથ ભગવાનનું દેરાસર આવવું જોઈએ, પાર્શ્વરાજ એમ થવું જોઈએ. પછી આદિનાથ ભગવાનનું દેરાસર આવે તો એમ થવું જોઈએ આદિરાજ, વૃષભરાજ. મહાવીર સ્વામીનું દેરાસર આવે, મહાવીર તો એણે કહ્યું છે, બીજો મહાવીર એ યાદ આવવું જોઈએ. અહીંયા દેવચંદ્રજી મહારાજ કહે છે, અરિયંત કે આત્મા શબ્દ સાંભળતા જેને રોમાંચ ઉલસી આવે તેને સમકિત છે એમ ગણવું. આવી રુચિ પ્રગટી હોય તેનું ચિત્ત ધર્મ સાધનમાં સહેજે એકાગ્ર રહે છે. પછી અનાનુપૂર્વી કહે, પછી 20 દુઆ ગણતો હોય, સહજ આત્મસ્વરૂપ ગણતો હોય, એ સહજ આત્મસ્વરૂપ પરમગુરુ મંત્ર બોલે ત્યારે બ્રહ્મચારીજી કહ્યું છે કે ઉપયોગ શું રાખો કે હું જેને ભજું છું એ સહજ આત્મસ્વરૂપ થઈ ગયા છે અને એનું સ્વરૂપ પ્રભુજી કહે અને મારું સ્વરૂપ બે સરખું જ છે. અમે કે આ મંત્ર આપ્યો એટલે આત્મા જ આપી દીધો છે એમ સમજો. કે જેમની આપણે ભક્તિ કરીએ છીએ તેમનું નામ લઈએ તે વખતે આપણે તેમના ગુણો, એટલે સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ. તો કુપોદ તો લિખિતનમાં લખ્યું છે 719માં, લિખિતન શ્રી સહજ આત્મ સ્વરૂપ. હવે આપણે સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ બોલીએ તો લાંબુ પાળું કરવા જાય કે આ જ નવકાર મંત્ર ને આ જ લોગસ ને આ નમત થણું. અહીં આ શ્રીમદ રાજચંદ્ર એણે લખ્યું છે લિખિતન શ્રી સહજ આત્મ સ્વરૂપ. પછી ક્યાં સવાલ? એને લખ્યું છે લેખિતન શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ 789માં. એટલે જેની આપણે ભક્તિ કરીએ છીએ તેમનું નામ લઈએ તે વખતે આપણને તેમના ગુણો ઉપકારો સ્મૃતિમાં આવે તો જ ચિત્તમાં પ્રેમભાવ જાગે. અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર આ પામર પર પ્રભુ કર્યો, અહો અહો ઉપકાર. એવું થાય આ ગાથા આવે. પ્રભુજીજી કહેતા, કોપોદન પત્રમાં લખે છે કે હું બોધબીજ પ્રાપ્તિ કથનની ગાથા બોલું છું અને મારા હૃદયમાં તમારા ચિત્રપટની છબી કોતરાઈ જાય છે અને ઉભરા આવે છે. ખંભાતના મેળે પછી ચડું જ્યાં ત્યાં તમે સામે દેખાવ છો. મન મહિલાનું રે, વાલા ઉપરે બીજા કામ કરે, હસતા રમતા પ્રગટ હરી દેખું રે, મારું જીવ સફળતાઓ લેખું રે. એટલે કહે છે, જેની આપણે ભક્તિ કરીએ છીએ તેનું નામ લઈએ તે વખતે આપણને તેમના ગુણો ઉપકારો સ્મૃતિમાં આવે તો જ ચિત્તમાં પ્રેમભાવ જાગે. એ પર પ્રેમ, બાર પ્રેમ વેરાઈ ગયો છે એ બધો અહીંયા આવે તો પર પ્રેમ પ્રવાહ બડે પ્રભુ છે. બધો વેરાઈ ગયો છે એટલે ખાસ રહ્યો નથી પ્રેમ ભક્તિ માટે, એ પ્રેમ ભેગો કરીને આ બાજુ નાખે તો કામ થાય. તેમના ગુણો ઉપકારો સ્મૃતિમાં આવે તો જ ચિત્તમાં પ્રેમભાવ જાગે અને પ્રમાદ જાય. અરિયંત નામ બોલતા 12 ગુણોમાંથી દિવ્ય ધ્વનિ આદિથી આપણને જે કંઈ ઉપકાર થયેલો સમજાય. 12 ગુણ અરિયંત દેવ પ્રણમી જે ભાવે આવે છે ને મને યાદ આવવો જોઈએ. સિદ્ધ બોલતા અનંત સુખ આદિ ગુણોમાંથી એકાદની સ્મૃતિ થઈ તેવી ભાવના થાય. સિદ્ધના 8 ગુણ, સિદ્ધ 8 ગુણ સમર્થતા એમ આવે છે, તેની ભાવના થાય. આચાર્ય બોલતા શાસનનો આચાર શીખવનાર કે ધર્મના સ્તંભરૂપ ઉપકાર પૂરે. 36 ગુણ આચાર્યના બધા એ આચરણ. ઉપાધ્યાય બોલતા તેમનો શાસ્ત્ર સ્વાધ્યાય કે શિખામણ આપણી સ્મૃતિમાં આવે કે પોતે શીખે ને બીજાને શીખવાડે, શું શીખવાડ્યું છે એમ. અને સાધુ શબ્દ બોલતા તેમની દયા કે જીતેન્દ્રિય ગુણ પ્રત્યે પ્રમોદભાવ જાગે. સાધુ નવકર મંત્રમાં તો નમો લોયે સવ સાહુણમ, લોકના જ્યાં જ્યાં બિરાજમાન છે
અંતદીપક છેલ્લો એ બધાને લાગુ પડે, પણ નમો લોહે સૌ સાવણમ લોકના સાધુ, પછી વેશ હોય કે ન હોય, જેને જેને આત્મજ્ઞાન છે એ બધા સાધુ જ છે, એ યાદ આવવું જોઈએ. કે પ્રમોદભાવ જાગી જેન જીતેન્દ્રિય ગુણ, પાંચ ઇન્દ્રિયો જીતી છે, અને નવકર્મ તમારા કાળા અક્ષર હોય, કાળનો કાળ, કાળ જાળ વૈરાગ્ય, આકરો વૈરાગ્ય. જીતેન્દ્રિય ગુણ પ્રત્યે પ્રમોદભાવ જાગે તો પંચ પરમેષ્ઠી મંત્રની માળા ગણી લેખે આવે. એટલે સ્વાધ્યાયમાં ચિત્ત ચોટતું નથી માળા ગણ્યા પછી પણ, કે એમાં ચિત્ત રહેતું નથી, આવું થાય, આવી રૂચિ જાગે તો થાય. કે આ પ્રમાણે આપણને લાભ થતો હોય તેવી બાબતમાં મન જરૂર ચોંટે, એટલે ગુણ યાદ કરે વેદાય તો, પણ માત્ર જીભે શબ્દ બોલાય અને મણકા હાથમાં ફરે જાય તો મન કેવી રીતે ચોંટે. કબીરે કહે છે, માળા તો કર્મે ફિરે, જીભ ફિરે મુખ માહી, મનવા ફિરે બજાર મેં, વો તો સ્મરણ નાહી. આ સ્મરણ કેમ? એટલે કહે છે કે માત્ર જીભે શબ્દ બોલાય અને મણકા હાથમાં ફેરા જાય ત્યારે મન કેવી રીતે ચોંટે. માટે આપણને લાભ થાય તેવી રીતે ધર્મક્રિયા કરવી ઘટે છે. એટલે આવા નાના નાના પાઠો આપીને કૂપોદેવે મન કેમ એકાગ્ર કરવું, અને અધ્યાત્મમાં કરેલી કરણીનું તાત્કાલિક ફળ કેમ મળે, જે જોઈએ એવું ફળ કેમ મળે, એના બધા પાઠો લખ્યા છે. અને આનાનું પૂર્વી લખ્યું, પછી સામાયિકના બધા પ્રતિક્રમણના એ પાઠ મૂક્યા. એટલે સામાયિક પ્રતિક્રમણ કરતાં પહેલાં ચિત્ત એકાગ્ર હોય તો સામાયિક થાય ને, તો પ્રતિક્રમણ થાય ને, નહીં તો ખાલી બાહ્ય ક્રિયારૂપ થાય. એટલે હવે આગળના પાઠ આપણે અવસરે જોશું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.